देशनी नेशनलाइज बैंकोनी अंदर 10.24 करोड़ एवा खाता छे के जेनी अंदर 35,012 करोड़ रुपयानी रकम लावारिस पड़ी छे। नमस्कार, खबर छे डॉट कॉम परथी राजेश शाह। दर्शक मित्रों, आजे अमे तमारी साथे एक रिपोर्ट रजू करीए छे, ए कदाच तमने काम लागी सके तेवो छे। जो तमारा कोई परिवारना लोकोनो बैंक खातु होय अने एमणे तमने कीधुं नहीं होय तो शक्य छे के तम कोई बैंक खातानी अंदर तमारा पैसा पड़िया होय अने ए पछी अनक्लेम तरीके चाल्या जाए, तो तपास करी जोजो के कदाच कोई तमारा परिवारना लोकोना कोई बैंक खाताना अंदर पैसा पड़िया तो नथी ने। तो ताजेतरनी अंदर एक रिपोर्ट आव्यो छे के फेब्रुआरी 2023 अंदर देशनी नेशनलाइज बैंकोनी अंदर 10.24 करोड़ एवा खाता छे के जेनी अंदर 35,012 करोड़ रुपयानी रकम लावारिस पड़ी छे। मतलब एनो कोई दावो करनारू नथी, ए अनक्लेम्ड एमाउंट छे। अने आ जे अनक्लेम्ड एमाउंट छे ए जो 10 वर्ष सुधी ऑपरेट नहीं थाय तो बैंको ए रिजर्व बैंक ने ट्रांसफर करी दे छे। એટલે 10 વર્ષ સુધીમાં કોઈ પણ ટ્રાન્ઝેક્શન નહીં થયા હોય તો એ પછી એ રકમ રિઝર્વ બેંકને ટ્રાન્સફર કરી દેવામાં આવે છે, અને રિઝર્વ બેંક આ જે રકમો હોય છે એને ડિપોઝિટર્સ એજ્યુકેશન એન્ડ અવેરનેસ ફંડ તરીકે ઉપયોગ કરે છે। અરે ફેબ્રુઆરી 2023 સુધીમાં જે બેંકોની અંદર ટોટલ જે રકમ જમા પડી છે એમાં સૌથી વધારે રકમ SBIમાં છે 8,086 કરોડ, એ પછી પંજાબ નેશનલ બેંક 5,340 કરોડ, કેનેરા બેંક 4,558 કરોડ રૂપિયા, બેંક ઓફ બરોડા 3,904 કરોડ રૂપિયા। આ બધી એવી એમાઉન્ટ છે કે જેના 10 વર્ષ સુધીની અંદર એક પણ ટ્રાન્ઝેક્શન થયા નથી। એની અંદર બચત ખાતું હોઈ શકે, એની અંદર ચાલુ ખાતું હોઈ શકે, એની અંદર રિકરિંગ ખાતું હોઈ શકે, કોઈ ફિક્સ ડિપોઝિટની રકમ પણ હોઈ શકે। હવે આવું બનવાનો કારણ એવું હોય છે કે ઘણી વખત જે ખાતું ધરાવતો હોય એ વ્યક્તિ ભૂલી જાય છે કે મેં કઈ બેંકમાં એકાઉન્ટ ખોલાવેલું, અથવા એવું કારણ હોય કે ખાતેધારકનું મોત થયું હોય અને એણે એના પરિવારને જાણ જ નહીં કરી હોય, અથવા એવું હોય કે બેંકમાં ખાતું હોય પરંતુ નોમિની તરીકેનું એની અંદર નામ નહીં હોય। આવા ઘણા બધા કારણોસર આ જે બેંકોની અંદર રકમ પડેલી હોય છે એ પછી લાવારિસ બની જાય છે। હવે ધારો કે આ રકમ તમારે મેળવવી છે, તમને ખબર પડી કે આ રકમ મારે મેળવવી છે, તો એની અંદર શું રસ્તા છે? આમ જોવા જઈએ તો 2022 સુધીમાં તો 48,000 કરોડ રૂપિયાની રકમ બેંકોમાં પડી હતી, પરંતુ અત્યારે આ વખતે ઘટીને 35,000 કરોડ છે। મતલબ કે અમુક લોકોએ એને ક્લેમ કરીને પૈસા પાછા મેળવી લીધા હશે। હવે આની અંદર જો તમે નોમિની તરીકે નામ હોય તો બહુ સરળતાથી તમને એ પૈસા મળી શકે। એની અંદર જે બેંકોમાં જે જરૂરી દસ્તાવેજો હોય, પાન કાર્ડ હોય, KYC હોય, અમુક જે જરૂરી દસ્તાવેજો હોય એ તમે બેંકની અંદર જમા કરાવી દો તો બેંકો તમારી સાથે થોડી પૂછપરછ કરશે અને એમને એમ યોગ્ય લાગશે કે આ બરાબર છે જે દાવો કરી રહ્યા છે વ્યક્તિ, તો એ રકમ તમારા ખાતામાં ટ્રાન્સફર કરી દેશે। ધારો કે કોઈ સંજોગોની અંદર નોમિનીમાં નામ નથી લખેલું ખાતા ધારકે, તો એની અંદર તમારે બે વસ્તુ છે કે નાની રકમ હોય તો તમે એક ઉત્તરાધિકારી છો એવું કોઈ પ્રમાણપત્ર તમે બેંકમાં આપો તો એ પૈસા તરત તમારા ખાતામાં જમા થઈ જાય, પણ જો મોટી રકમ હોય તો વારસાગત વારસાઈનું સર્ટિફિકેટ રજૂ કરવું પડે અને એમાં પણ સાબિતી આપવી પડે કે આ વારસાગત જે સર્ટિફિકેટ છે એ સાચું છે, એ પછી જ તમારા એકાઉન્ટની અંદર બેંક રકમ જમા થઈ શકે। પરંતુ જો તમે ઘરમાં શોધશો અને કોઈ જૂની પાસબુક મળી જાય તો કદાચ તમને મોટી રકમ મળી પણ જાય। તો દર્શક મિત્રો, આ એક જરૂરી વાત હતી એટલે તમારી સાથે શેર કરી। આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહેશું। થેન્ક યુ વેરી મચ।